સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચટપટી ટેસ્ટી એવી લસણની ચટણી સાથે આથા વગર ખાટા કે લાઈવ ઢોકળા બનાવીશું. તો મગની દાળ અને પૌવાના ઢોકળા એકદમ પોચા એવા બનશે, પણ આ ઢોકળા જાળીદાર નહીં બને. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં એક કપ પીળી મગની દાળ લેશું. એને 4-5 પાણીથી ધોઈ આ રીતે ઉપર સુધી પાણી ભરી 1-2 કલાક માટે પલાળીશું. સાથે આપણે બીજા બાઉલમાં 1/2 કપથી થોડા ઓછા પૌવાને ધોઈ નિતારી અને એમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી આ રીતે પૌવાને પણ 10-1 મિનિટ જેવા પલાળી દઈશું. પૌવા અને દાળ પલળી જાય એટલે આપણે મિક્સર જાર લેશું. એમાં 1 ઇંચ આદુના ટુકડા, 4-5 લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે તીખા મરચાં લેવાના, સાથે એમાં પલળેલા પૌવા. તો પૌવામાં માત્ર પાણી મેં ઉમેર્યું હતું તો પણ પૌવા આ રીતે કોરા છે, સાથે દાળ પણ તમે જોઈ શકો છો. તો 2 કલાકમાં દાળ એકદમ સારી રીતે પલળી જશે. તો દાળને પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું, સાથે 1/4 કપ જેટલું થોડું ખાટું હોય એવું દહીં લઈ અને આ રીતે એને વાટીશું. જરૂર લાગે એટલું પાણી ઉમેરીશું. તો અત્યારે મેં 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને આ રીતે કકરું બેટર વાટ્યું છે. તો એક બાઉલમાં આપણે આ બેટરને કાઢી લઈશું. થોડું કકરું પણ થોડું ઝીણું પણ રહેવું જોઈએ. સાથે આપણે એમાં 1/4 કપ જેટલું પાણી મિક્સર જારમાં ઉમેરી દઈશું. રિન્સ કરી પાણીને આપણે મગની દાળના બેટર સાથે ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બેટરને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. તો 1/4 કપથી થોડું ઓછું, તો 1/2 કપનું પાણી ઉમેર્યું છે. તો આ રીતે તમે જોઈ શકો છો બેટર આપણને આવું જોવે. તો બેટર આપણું તૈયાર છે અને સાઈડમાં મૂકી ઢોકળિયું મેં ગરમ કરવા મૂકી દીધું છે. એમાં 3 કપ જેટલું પાણી ઉમેરી ઢોકળાની જે પ્લેટ છે તો મેં 2 લીધી છે, 2 પ્લેટ જેટલા ઢોકળા તમારા બનશે. અને તેલથી આ રીતે કિનારીઓ પણ સારી રીતે ગ્રીસ કરી લઈશું. બેટરમાં 3/4 ટીસ્પૂન, તો 1/4 ટીસ્પૂન જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ, 2 ટીસ્પૂન જેટલું તેલ અને ઉપર 1-2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે બેટરને મિક્સ કરી દઈશું. આ રીતે બેટર એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે 2 પ્લેટમાં 1/2-1/2 બેટર આપણે આ રીતે ઉમેરી દઈશું અને બેટરને આપણે 2 થાળીમાં એકદમ સારી રીતે ફેલાવી દઈશું. અને ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે. આ રીતે પાણી ઉકળવા લાગે એટલે પ્લેટ મૂકી દઈશું, ઉપરથી લાલ મરચું છાંટી દઈશું. તો લાઈવ ઢોકળા કે ખાટા ઢોકળા હોય એમાં થોડું લાલ મરચું છાંટેલું હોય તો ટેસ્ટ પણ સારો આવશે, દેખાવ પણ સારો આવશે. આ રીતે લાલ મરચું છાંટી ઢાંકી અને હાઈ ફ્લેમ પર 15 મિનિટ જેવું ઢોકળાને આપણે બફાવા દઈશું. તો જ્યાં સુધીમાં ઢોકળા બફાયા ત્યાં સુધીમાં મેં લસણની ચટણી બનાવી લીધી છે, પણ એની રેસિપી મેં તમને લાસ્ટમાં આપેલી છે. 15 મિનિટ પછી ઢોકળા એકદમ સારી રીતે થઈ ગયા છે. ઢોકળા આ રીતે ગરમ ગરમ હોય ત્યારે 1-2 ટીસ્પૂન જેટલું શીંગ તેલ આ રીતે ઢોકળા પર ફેલાવી દેવાનું. આ ઢોકળાનો આપણે વઘાર નહીં કરીએ. આ ઢોકળાને હું લસણની ચટણી સાથે સર્વ કરી રહી છું. તો લસણની ચટણી માટે તો આપણે ખાયણી દસ્તામાં 10-12 લસણની કળીઓ લેશું અને એમાં 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, સાથે 1/4 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો સ્વાદ પ્રમાણે જ મેં ઉમેરી દીધું છે, અને 1 ચપટી જેટલી હિંગ ઉમેરી અને ખાયણી દસ્તામાં એકદમ સારી રીતે એની પેસ્ટ વાટીશું. ખાયણી દસ્તામાં વાટીને જ આ ચટણી બનાવવાની, તો જ એનો સારો ટેસ્ટ આવશે. તો આ રીતે પેસ્ટ બનાવી છે. હવે એક પેન લેશું, એમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે જે વાટી છે લસણની ચટણી એ ઉમેરી દઈશું. સ્લો ફ્લેમ પર એકદમ સારી રીતે 2-3 મિનિટ આપણે સાતળીશું. તો તેલ અલગ થઈ જાય ત્યાં સુધી અને લસણની કચાશ વહી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. આ રીતે થોડી સતળાઈ જાય
एक टी स्पून जेटलू रेग्युलर लाल मरचू, तो वाटता टाइमे मैं काश्मीरी लाल मरचू वापर्यू एटले अत्यारे मैं तीखू मरचू उमेर्यू। हवे एक बाउल में 2 टेबल स्पून जेटलू दही लई दही ने एकदम सारी रीते फेटी लईशू। मरचा ने आ रीते मिक्स करी गैसनी आँच बंद करी अने 2 टेबल स्पून जेटलू दही उमेरी एक ज दिशा में आपणे एने मिक्स करी देशू। तो गैस बंद करी पछी ज मिक्स करवानू। तो आ रीते तमे जोई शको छो गैस मैं बंद कर्यो छे। हवे स्लो फ्लेम पर पाछो आपणे गैस स्टार्ट करीशू। तो हवे तमारे जो मीठानी जरूर लागे तो एडजस्ट करवानू, मैं टेस्ट कर्यू बराबर छे एटला माटे हवे हूँ एक चपटी जेटलो गोळ, तो दही नी खटाश बेलेंस करवा माटे थोड़ो अमथो गोळ के खांड पण उमेरी शको छो। एक ज दिशा में मिक्स करी तेल अलग थाय एटला आपणी चटनी तमे जोई शको छो तैयार छे। गैसनी आँच बंद करी अने गरम गरम ढोकळा पण तैयार थई गया छे। तो मैं बीजी प्लेट पछी मैं मूकी हती, तो ढोकळा आपणा तैयार छे। आ रीते आपणे एने कट करी लईशुं। तो आ ढोकळा छे એ પૌવાના લીધે થઈને ખાવામાં તમે ખીચું જેમ ખાતા હોય ટેસ્ટમાં એવા ટેસ્ટી એવા લાગશે, પણ આ ઢોકળા એકદમ વધારે જાળીદાર નહીં બને, થોડા જ જાળીદાર એવા બનશે। તો મગની દાળ અને પૌવાના આવા ઢોકળા છે એ ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગે છે। તો થોડું વધારે શીંગતેલ તમારે ઉપર છાંટવું હોય તો છાંટવાનું, અને વઘાર કરવાની જરૂર નથી, જો તમારે વઘાર કરવો હોય તો વઘાર પણ કરી શકો છો। તો આ રીતે ઢોકળાને ચોરસ મેં કટ કરી લીધા છે, साइड नाइफ थी अलग करी लईशू अने आ रीते तमे जोई शको छो। तो हल्की एवी जाळी पड़शे, बहु वधारे जाळी नहीं पड़े, अने खावामां तो आ ढोकळा बहु ज टेस्टी एवा लागशे। थोड़ुं दही तमारे खाटू होय एवुं लेवानुं, अने तमे जोई शको छो आपणी चटपटी टेस्टी एवी लसणनी चटणी पण तैयार छे। तो आ ढोकळाने શીંગનું તેલ અને લસણની ચટણી સાથે સર્વ કરવાના, તો ખાટા ઢોકળા કે લાઈવ ઢોકળા એકદમ નવી રીતે અને આથા વગર બનાવ્યા છે। બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને એકદમ સિમ્પલ એવા છે, તો પ્રોટીનથી ભરપૂર અને એકદમ ઓછા તેલમાં। તો તમારે જો ઢોકળામાં એકદમ ઓછું તેલ વાપરવું હોય તો ચટણી તમારે ઓછા તેલમાં પણ બનાવી શકો છો, અને તેલ વગર પણ આ ઢોકળા જો સર્વ કરશો તો પણ ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે। તો આ ઢોકળાને બનાવી અને ગરમ ગરમ લસણની ચટણી સાથે સર્વ કરો। તો જો તમને લાઈવ ઢોકળા કે ખાટા ઢોકળા ખાવા હોય અને આથા માટે ટાઈમ ન હોય, તો આવા પોચા ટેસ્ટી એવા મગની દાળ અને પૌવાના નવા ઢોકળા, એકદમ ટેસ્ટી એવા પોચા મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ઢોકળા અને ટેસ્ટી એવી કાઠિયાવાડી લસણની ચટણી સાથે એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।